હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ। તો આજે આપણે મગની દાળના મુઠિયા બનાવશું। તો તે માટેની સામગ્રી જોઈ લઈ। 1 કપ ફોતરાવાળી મગની દાળ લીધી, એને કલાક પહેલાં પલાળવાની। આપણે બનાવવાનું હોય ને તે પહેલાં કલાક પલાળી દેવાની। ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, હળદર, 2 લીંબુનો રસ, ખાંડ, આદુની પેસ્ટ અને લસણની પેસ્ટ। તો હવે આપણે મગની દાળને ક્રશ કરવા લઈ લઈએ। મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈ। મગની દાળમાં બધા મસાલા એડ કરીને આપણે ક્રશ કરી લીધી છે। જો તમે જોઈ શકો છો, આ રીતે ક્રશ કરવાની, એટલી જાડી રાખવાની કરકરી, આ ઝીણી નહીં કરી લેવાની। હવે આપણે થાળીમાં એક કપડું વ્હાઈટ કલરનું લીધું છે, એમાં આપણે આ બધું દાળને ક્રશ કરેલી છે એ આમાં લઈ લઈશું। હવે આ રીતે આમ પોટલી બાંધી દેવાની। હવે આપણે એક આ કુકર લીધું છે, એમાં ગરમ પાણી કરવા મૂકી દઈશું। ગરમ પાણી થઈ ગયું છે, તો હવે આપણે બાફવા મૂકી દઈશું। આ રીતે આમ સ્ટેન્ડ મૂકી પછી એમાં પોટલી મૂકી દેવાની। હવે ઢાંકીને અડધી કલાક મીડિયમ ગેસે રાખવાની, પછી ચેક કરી લઈશું। અડધી કલાક થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું। હવે ચેક કરી લઈશું। તો તમે જોઈ શકો છો, સારી રીતે બફાઈ ગયું છે। તો વરાળથી બફાય એટલે આ એક રસોઈ એવી છે કે આમાં પ્રોટીન અને વિટામિન બંને જળવાઈ રહેશે। બાળકો કઠોળ ખાતા ન હોય તો આ રીતે અલગ અલગ નાસ્તા કરીને આપો તો બાળકોને એક અલગ નાસ્તો થઈ જાય અને જમી લે અને પૌષ્ટિક આહાર મળી રહેશે। તો હવે 5 મિનિટ માટે ઠરવા દઈશું। ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આના પીસ બનાવી લઈશું। જો તમે જોઈ શકો છો કેટલું સરસ બફાઈ ગયું છે। લોકડાઉન 2 હોવાથી આપણે કોઈ બહાર તો જઈ શકતા નથી, તો આપણા ઘરે કઠોળ હોય એમાંથી આ રીતે અલગ અલગ રસોઈ બનાવીને બાળકોને આપો તો હસતા હસતા પણ નાસ્તો કરી લેશે। પીસ બનીને રેડી છે, તો આપણે વઘાર માટે મસાલા જોઈ લઈશું। વઘાર માટે તેલ, લાલ મરચું, ધાણા જીરું, હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, રાઈ, જીરું, તલ, ખાંડ, લીંબુ અને ધાણા। તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું। તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે રાઈ એડ કરી દઈશું। તો 2 ચમચી જેટલી એડ કરશું। આપણે થોડી વાર ઢાંકી દઈએ, આ તલ ઉડે ને। હવે જીરું એડ કરી દઈશું। હિંગ એડ કરી દઈશું। હવે આપણે આ પીસ બનાવ્યા છે એ એડ કરી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું,
લાલ મરચું, ધાણા જીરું. પછી તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વધુ એડ કરી શકો છો. આજની મારી રસોઈનો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયાને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારી રીતે વઘાર થઈ ગયો છે. હવે આપણે ખાંડ ઉમેરી દઈશું. 1 ચમચી ખાંડ, 1 ચમચી લીંબુનો રસ, સારી રીતે મિક્સ કરી દઈશું. મગની દાળના મુઠિયા વઘારીને રેડી છે. તો સર્વિંગ બાઉલમાં કાઢી લીધા છે. તો તમે જોઈ શકો છો, સોસ સાથે કે ગ્રીન ચટણી સાથે ગમે એની સાથે ખાઈ શકો છો. આ એક મગની દાળની રસોઈ એવી છે કે બીમાર લોકોય પણ ખાઈ શકે છે.